છે તમારે તમારા કોર્સમાં તમને સ્ટાન્જા એટલે કે પેપરમાં ક્વેશ્ચન પેપરમાં સ્ટાન્જા આપેલી હોય અને એની નીચે ક્વેશ્ચન્સ આપેલા હોય, તમારે એ કાવ્ય પંક્તિમાંથી એના આન્સર લખવાના હોય એટલે પોએમ તમારે ડિટેલમાં સ્ટડી કરવાનું રહેશે. પહેલી પોએમ છે માય સોંગ. એના પોએટ છે રવિન્દ્રનાથ ટેગોર. હાર્ડ વર્ડ્સ નીચે મેં અંડરલાઈન કરેલી છે. This song of mine will win its music and around my child like the fond arms of love. This song of mine will touch your forehead like a kiss of blessing. When you are alone, it will sit by your side and whisper in your ear. When you are in the crowd, it will fence you about aloofness. My song will be like a pair of wings to your dreams. It will transport your heart to the verge of unknown. It will be like the faithful star overhead when dark night is over your road. My song will sit in the pupils of your eyes and will carry your sight into the heart of things. And when my voice is silent in death, my song will speak in your living heart. સુંદર મજાની ટેગોર દ્વારા લખાયેલી આ પોએમ છે. હવે જુઓ એના હાર્ડ વર્ડ્સ. This song of mine. Mine એટલે કે મારું. Wind. Wind means વીંટાળવું, ગુંજવું. Wind up હોય તો સમેટવું. Music, સંગીત. Around you, my child. Around means આસપાસ. Like the fond arms of love. Fond arms of love એટલે હેત ભર્યા હાથ, હેતાળ હાથ. This song of mine will touch એટલે કે સ્પર્શ કરવો. Forehead એટલે કે કપાળ. Kiss of blessing આશીર્વાદનું ચુંબન. Blessing means આશીર્વાદ, kiss means ચુંબન. રવિન્દ્રનાથ ટેગોરે આ પોએમ એક નાના બાળકને સંબોધીને કહી છે. This poem is addressed to a child. અને આ પોએમમાં કવિ કહે છે કે મારું સંગીત તારી આસપાસ હેતાળ ભર્યા હાથની માફક ગુંજશે, વીંટળાશે. Kiss of blessing એટલે કે આશીર્વાદનું ચુંબન. When you are alone. Alone means એકલું, એકલાનું. Will sit by your side. Sit by your side તારી પાસે બેસશે એટલે કે તારી આસપાસ ફરશે, રહેશે. And whisper. Whisper means ધીમેથી બોલવું. To say softly in your ear. When you are in the crowd, it will fence. Fence એટલે રક્ષણ કરવું, guard. You about with aloofness. Aloofness એટલે એકલતા. જ્યારે તું એકલો હોઈશ ત્યારે એકલતા. My song will be like a pair of wings. Pair of wings means પાંખો. pair means જોડી એટલે કે બે પાંખો. To your dreams. Dreams એટલે કે સ્વપ્નાઓ. It will transport. Transport means પરિવહનનું સાધન, એક સ્થળેથી બીજા સ્થળે લઈ જવું. અહીંયા લઈ જવું એ અર્થમાં. Your heart to the verge of unknown. Verge means સીમા. સીમા અથવા તો છેડો. Unknown અહીંયા verge of unknown એટલે અજ્ઞાત સીમાડાઓ કે જે તું જાણતો નથી ત્યાં સુધી તને લઈ જવા માટે પાંખો આપશે, લઈ જશે. It will be like the faithful. Faithful એટલે વિશ્વાસુ. Star overhead when your dark night is over your road. Overhead मतलब કે તારા માર્ગમાં આગળ ઉપર જ્યારે કે રાત્રે અંધારું હશે ત્યારે તારા માર્ગમાં એક faithful star વિશ્વાસુ એટલે કે તને પ્રકાશ આપશે તારો બનીને. My song will sit in the pupils. Pupils means આંખની કીકી. Of your sighs and will carry એટલે લઈ
સાઇટ એટલે દ્રષ્ટિ. એન્ડ માય વોઇસ મીન્સ સ્વર, અવાજ. સાયલેન્ટ શાંત થઈ જશે, ચૂપ થઈ જશે ત્યારે. ઇન ડેથ મીન્સ મૃત્યુ. માય સોંગ વિલ સ્પીક ઇન યોર લિવિંગ હાર્ટ. લિવિંગ હાર્ટ મતલબ કે ધબકતું હૃદય. હાર્ડ વર્ડ છે, ન્યુ વર્ડ છે, તમે નોટ કરતા રહેજો. વાઇન્ડ એટલે વીંટળાવું. ફોન્ડ આર્મ્સ ઓફ લવ. ફોન્ડ આર્મ્સ ઓફ લવ એટલે હેત ભર્યા હાથ, પ્રેમાળ હાથ. માઇન્ડ માનું. ટચ સ્પર્શ કરવું. ફોરહેડ કપાળ. કિસ ઓફ બ્લેસિંગ આશીર્વાદનું ચુંબન. અલોન એકલું, એકલવાયું. સીટ બાય યોર સાઇડ પાસે બેસવું. વિસ્પર ધીમેથી બોલવું, સે સોફ્ટલી. ક્રાઉડ ટોળું. ફેન્સ રક્ષણ કરવું. અલુફનેસ એકાંત, એકલતા. પેર ઓફ વિંગ્સ પાંખો. ડ્રીમ્સ સ્વપ્ન. ટ્રાન્સપોર્ટ મીન્સ એક સ્થળેથી બીજા સ્થળે લઈ જવું. વર્જ ઓફ અનનોન અજ્ઞાત સીમાડાઓ એટલે કે જે તું જાણતો નથી તે. ફેથફુલ વિશ્વાસુ. ઓવરહેડ ડાર્ક નાઇટ ઇઝ ઓવર યોર રોડ એટલે કે રાત્રે અંધારું હશે ત્યારે, તારા માર્ગમાં અંધકાર આવશે ત્યારે. પ્યુપિલ્સ આંખની કીકી. કેરી લઈ જવું. સાઇટ દ્રષ્ટિ, નજર. વોઇસ સ્વર. સાયલેન્ટ ચૂપ થઈ જવું, શાંત થઈ જવું. ડેથ મૃત્યુ. લિવિંગ હાર્ટ ધબકતું હૃદય. તો ચાલો હવે આપણે પોએમનું ટ્રાન્સલેશન કરીએ. This song of mine will wind its music and around you, my child. હે મારા બાળ, મારા ગીતનું સંગીત તારી આસપાસ ગુંજશે, વીંટળાશે. Like the fond arms of love. મારા આ ગીતનું સંગીત તારી આસપાસ પ્રેમાળ ભર્યા હાથ એટલે કે હેત ભર્યા હાથની માફક વીંટળાશે, ગુંજશે. This song of mine will touch your forehead like a kiss of blessing. This song of mine મારું આ ગીત તારા કપાળ પર આશીર્વાદનું ચુંબન કરશે. જુઓ, મારા આ ગીતનું સંગીત હેતાળ ભર્યા હાથની માફક તારી આસપાસ ગુંજશે. મારું આ ગીત તારા કપાળ પર આશીર્વાદનું ચુંબન કરશે. When you are alone, જ્યારે તું એકલો હોઈશ. હે બાળક, જ્યારે તું એકલો હોઈશ, it will sit by your side. એ તારી પાસે બેસશે એટલે કે તારી આસપાસ રહેશે. And whisper in your ear. અને તારા કાનમાં ધીમેથી ગુંજશે, ગણગણશે. When you are in the crowd, જ્યારે તું ટોળામાં હોઈશ એટલે કે લોકોની વચ્ચે હોઈશ ત્યારે it will fence એટલે રક્ષણ કરવું, ગાર્ડ. It will fence you about with aloofness. કે તારી આ એકલતામાં કે તું એકલો હોઈશ ત્યારે, જ્યારે લોકોના ટોળામાં તું એકલો પડી જઈશ ત્યારે મારું આ ગીત તારું રક્ષણ કરશે. My song will be like a pair of wings to your dreams. તારા સ્વપ્નોને સાકાર કરવા માટે મારું આ ગીત તને પાંખો આપશે. ડ્રીમ એટલે કે સ્વપ્ન. તારા જે કંઈ સ્વપ્નાઓ છે એ સ્વપ્નાઓને પૂરા કરવા માટે હે બાળક મારું આ ગીત જે છે એ તને પાંખો આપશે. It will transport your heart to the verge of unknown. It will transport લઈ જશે your heart to the verge of unknown. તને અજ્ઞાત સીમાડાઓ સુધી એ પહોંચાડશે. એટલે કે મારું આ ગીત છે તને વર્જ ઓફ અનનોન
અજ્ઞાત સીમાડાઓ સુધી લઈ જશે. It will be like the faithful star overhead when dark night is over your road. કે તારા માર્ગમાં જ્યારે અંધકાર હશે ત્યારે મારું આ ગીત એક વિશ્વાસુ તારો બની રહેશે, એટલે કે અંધકારમાં તને પ્રકાશ આપશે. My song will sit in the pupils of your eyes. મારું આ ગીત તારી આંખની કીકીમાં સ્થપાશે. And will carry your sight into the heart of things. અને વસ્તુનું હાર્દ સમજવા માટેની તને દ્રષ્ટિ આપશે. એટલે કે એવી તને દ્રષ્ટિ, carry your sight, તારી દ્રષ્ટિને ત્યાં સુધી લઈ જશે. ક્યાં સુધી? તો કે વસ્તુના હાર્દને સમજવા માટે, ખૂબ ઊંડાણપૂર્વક જ્યાં તારે સમજવું છે ત્યાં વસ્તુના હાર્દને સમજવા માટે પણ આ મારું ગીત તારી દ્રષ્ટિને લઈ જશે. And when my voice is silent in death, અને જ્યારે મારું મૃત્યુ થશે ત્યારે, એટલે કે મારો સ્વર છે શાંત થઈ જશે, હું મૃત્યુ પામીશ તો પણ my song will speak in your living heart. મારું આ ગીત તારા ધબકતા હૃદયમાં જીવંત રહેશે, એટલે કે મારું આ ગીત છે એ હંમેશા ગુંજતું રહેશે. તો સરસ મજાની પોએમ આપણે જોઈ રવિન્દ્રનાથ ટેગોર દ્વારા. હવે નેક્સ્ટ પોએમ છે એ છે પેન્સિલ. એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ. ટુડે we will learn the second poem, Pencil, written by Jan Parmar, translated by Baider Bhatt. My daughter, little dear daughter, lights a pencil with a sharpener. The sky of the white paper begins to be filled with light. The blackbird flying away with the tree, glasses on the eyes of the peacock, the fire chariot flying in the air, the airplane walking on the road, the lion having a conversation with a cow, a one-eyed son of the black tree with a patch of cloud over it, a blue fish flying on the overhead of the cloud, the yellow butterfly swimming in the waterfall. My darling daughter, in her ecstasy, is busy drawing strange pictures, but when the schoolmaster gives her homework, my darling doll breaks the tip of the pencil in anger, and the candle of the pencil is extinguished. Only the smoke remains on the sky of the white paper. My daughter, મારી દીકરી, little dear daughter, મારી વહાલી નાની દીકરી, lights a pencil. Light means પ્રજ્વલિત કરવું. પેન્સિલ પ્રગટાવે છે, પ્રજ્વલિત કરે છે. with a sharpener. શાર્પનર એટલે પેન્સિલની અણી કાઢવા માટેનો જે સંચો છે, કે મારી વાલી નાનકડી દીકરી શાર્પનર વડે, સંચા વડે પેન્સિલની અણી કાઢે છે, પેન્સિલને પ્રજ્વલિત કરે છે. The sky of the white paper, શ્વેત રંગના કાગળ પર, ને આકાશ કહે છે. The sky of the white paper, શ્વેત કાગળના આકાશ પર, begins to be filled with light. The blackbird કે begins to be filled with light, એ શ્વેત કાગળ પર ચિત્રો દોરવાનું શરૂ કરે છે. begins to be filled with light એટલે કે જે એને પેન્સિલને શાર્પ કરી છે, પ્રજ્વલિત કરી છે, એટલે કે અણી કાઢી છે, એ પેન્સિલ વડે હવે નાની દીકરી ચિત્રો દોરવાનું શરૂ કરે છે. The blackbird flying away with the tree, ઝાડ સાથે
ફ્લાય અવે એટલે ઉડવું, ઝાડ સાથે ઉડતું કાળું પક્ષી. કયા કયા ચિત્રો દોર્યા છે દીકરીએ? તો કે ઝાડ સાથે ઉડતું એક કાળું પક્ષી. ગ્લાસીસ ઓન ધ આઈઝ ઓફ ધ પીકોક, મોરની આંખ પર ચશ્મા. દીકરીએ ચિત્રો દોર્યા છે, એમાં શું ચિત્રો દોર્યા છે? તો કે ઝાડ સાથે જ ઉડતું પક્ષી, મોરની આંખ પર ગ્લાસીસ એટલે કે ચશ્મા પહેરાવેલા છે. ધ ફાયર ચેરિયટ ફ્લાઇંગ ઇન ધ એર, ચેરિયટ એટલે કે રથ, હવામાં ઉડતો અગ્નિરથ. ધ એરપ્લેન વોકિંગ ઓન ધ રોડ, રસ્તા પર ચાલતું વિમાન. વિમાન દોર્યું છે પણ રસ્તા પર ચાલતું. ધ એરપ્લેન વોકિંગ ઓન ધ રોડ. ધ લાયન હેવિંગ એ કન્વર્સેશન વિથ ધ કાઉ, કન્વર્સેશન એટલે વાતચીત, ગાય સાથે વાત કરતો સિંહ. A one-eyed sun on the black tree with a patch of cloud over it. સૂર્ય દોર્યો છે, one-eyed એક આંખ વાળો સૂર્ય, with a patch of cloud, patch એટલે થીગડું, અહીંયા ધબ્બા, વાદળના ધબ્બા સાથે એક આંખ વાળો સૂર્ય એટલે કે સૂર્ય પર વાદળ છવાઈ ગયેલું છે એટલે એક આંખ બતાવી છે. A blue fish flying on the forehead of the cloud, વાદળના કપાળ પર ઉડતી એક વાદળી માછલી, માછલી ઉડતી. The yellow butterfly swimming in the waterfall, અને ધોધમાં તરતું એક પીળું પતંગિયું. બટરફ્લાય મીન્સ પતંગિયું, સ્વિમિંગ એટલે તરતું, વોટરફોલ એટલે કે ધોધ, ધોધમાં તરતું એક પીળું પતંગિયું. આ બધા ચિત્રો દીકરીએ દોર્યા છે. કયા કયા ચિત્રો ફરી જોઈ જઈએ? ધ બ્લેકબર્ડ ફ્લાઇંગ અવે વિથ ધ ટ્રી, ઝાડ સાથે ઉડતું એક કાળું પક્ષી. ગ્લાસીસ ઓન ધ આઈઝ ઓફ ધ પીકોક, મોરની આંખ પર ચશ્મા. ધ ફાયર ચેરિયટ ફ્લાઇંગ ઇન ધ એર, હવામાં ઉડતો અગ્નિરથ. ધ એરપ્લેન વોકિંગ ઓન ધ રોડ, રસ્તા પર ચાલતું વિમાન. ધ લાયન હેવિંગ એ કન્વર્સેશન વિથ ધ કાઉ, ગાય સાથે વાત કરતો સિંહ. A one-eyed sun on the black tree with a patch of cloud over it, વાદળના ધબ્બા સાથેનો એક આંખ વાળો સૂર્ય. A blue fish flying on the forehead of the cloud, વાદળના કપાળે લલાટે ઉડતી એક વાદળી ભૂરી માછલી. The yellow butterfly swimming in the waterfall, પાણીમાં તરતું એટલે કે ધોધમાં તરતું એક પીળું પતંગિયું. My darling daughter, મારી વાલી દીકરી, in her ecstasy is busy drawing strange pictures. વિચિત્ર ચિત્રો દોરવામાં મારી આ વાલી દીકરી અત્યંત એક્સ્ટસી એટલે નિજાનંદમાં મસ્ત હોવું, મસ્તાન એકદમ, જેને કહેવાય એકદમ એક્સ્ટસી, નિત્યાનંદ, એના આનંદમાં ખોવાઈ ગઈ છે, વ્યસ્ત છે. બટ વેન ધ સ્કૂલ માસ્ટર gives her homework, પણ જ્યારે શાળાના શિક્ષક એને ગૃહ કાર્ય આપે છે ત્યારે my darling doll breaks the tip of the pencil in anger, ગુસ્સામાં મારી દીકરી પેન્સિલની અણી તોડી નાખે છે. ટીપ, ટીપ એટલે કે પેન્સિલની જે ઉપરનો ભાગ છે, અણી જે છે, બ્રેક તોડી નાખે છે. and the candle of the pencil is extinguished, અને આ મીણબત્તી બુઝાઈ જાય છે એટલે કે પેન્સિલ રૂપી જે મીણબત્તી છે, કેન્ડલ છે, extinguished means બુઝાઈ જવું, ઠરી જવું. only the smoke remains on the sky of the white paper, અને શ્વેત રંગના આ કાગળ પર, આકાશ પર માત્ર ધુમાડો, remain એટલે રહી જવું, બાકી રહેવું, કે માત્ર ધુમાડો રહી જાય છે. ફરીથી જોઈએ. my daughter, little dear daughter, lights a pencil with a sharpener, મારી વાલી દીકરી શાર્પનર વડે એટલે કે સંચા વડે પેન્સિલની અણી કાઢે છે, પેન્સિલ પ્રજ્વલિત કરે છે.
The sky of the white paper begins to be filled with light. શ્વેત રંગના કાગળ પર એટલે કે આકાશમાં એની આ પેન્સિલ પ્રજ્વલિત કરે છે એટલે કે ચિત્રો દોરવાની શરૂઆત કરે છે. The blackbird flying away with the tree. વૃક્ષ સાથે ઉડતું કાળું પક્ષી. Glasses on the eyes of the peacock. મોરની આંખ પર ચશ્મા. The fire chariot begins in the air. હવામાં ઉડતો અગ્નિરથ. The airplane walking on the road. રસ્તા પર ચાલતું વિમાન. The lion having a conversation with the cow. ગાય સાથે વાત કરતો સિંહ. A one-eyed son of the black tree with a patch of cloud over it. વાદળના ધબ્બા સાથેનો એક આંખ વાળો સૂર્ય. A blue fish flying on the forehead of the cloud. વાદળના લલાટે ઉડતી ભૂરી માછલી. The yellow butterfly swimming in the waterfall. અને પાણીમાં તરતું પીળું પતંગિયું. My darling daughter in her ecstasy is busy drawing. મારી આ નાનકડી દીકરી એ ચિત્રો દોરવામાં અત્યંત નિત્યાનંદમાં વ્યસ્ત છે. But when the schoolmaster gives her homework, પણ જ્યારે શાળાના શિક્ષક એને ગૃહ કાર્ય હોમવર્ક આપે છે ત્યારે my darling doll breaks the tip of the pencil in anger. ગુસ્સામાં મારી આ દીકરી પેન્સિલની અણી તોડી પાડે છે. And the candle of the pencil is extinguished. અને આ મીણબત્તી રૂપી પેન્સિલ એટલે કે એ બુઝાઈ જાય છે. Only the smoke remains on the sky of the white paper. અને આ શ્વેત રંગના આકાશમાં એટલે કે કાગળ પર માત્ર ધુમાડો છવાઈ જાય છે. હવે પછીના લેક્ચરમાં આપણે યુનિટ નંબર 1 એટલે કે અગેન્સ્ટ ધ ઓડ્સ એના વિશે શીખશું. ગુડ બાય.